सूरत में उत्तराण भेस्तान रेलवे स्टेशन नजीक आवेली झूपड़पट्टी नू डिमोलिशन कर्या बाद थई रहेली कार्यवाही विरोध में रिंग रोड आंबेडकर प्रतिमा थी मोटी संख्या में मोर्चो काढ़ी ने जिला कलेक्टर ने न्याय आपवा माटे मांग करवामां आवी हती। जिला कलेक्टर में रजूआत कराई थी कि 3400 थी वधु सर्वे फॉर्म पैकी 400 थी वधु परिवारों एवा छे के जेमनी सर्वे अरजीओ प्रांत कचेरी द्वारा फगावी देवामां आवी छे। आ लोको घर विनाना रही जशे, आथी तेमने आवास माटे अरजी करवानी मंजूरी आपवामां आवे। 300 થી વધુ પરિવારો એવા છે કે જેમને કોર્ટ દ્વારા ખાતરી આપવામાં આવેલ છે, છતાં લાભાર્થીને કોઈ રકમ મળેલ નથી। સાથે જ અયોગ્ય જાહેર કરેલી અરજી અને જરૂરી પુરાવા સાથે આવાસ માટે ફરીથી અરજી કરવાની મંજૂરી આપવાની માંગ કરવામાં આવી હતી। આજ રોજ તારીખ 17/8 એટલે બુધવારના દિવસે જે અમારી પડતોર માંગણી છે, 3424 ફોર્મ માંથી ફક્ત 1901 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે અને બધા ડિલેટ કરવામાં આવ્યા છે। અને અમારી મુખ્ય માંગણી એ છે, જે ડિલેટ થઈ ગયા છે એમને ફોર્મની પૂર્તતા માટે સમય આપવો જોઈએ, એમને ફરીથી પ્રધાનમંત્રી આવાસ અંગેના ફોર્મ મળવા જોઈએ, અને જે 1901 વેલિડ છે એમને ₹1500 માસિક પ્રતિમાસ એમને હપ્તો જોઈએ છે। હવે સુપ્રીમ કોર્ટના દિશાનિર્દેશ મુજબ 6 મહિનામાં મકાન આપવાનો વાયદો હતો, જે સુપ્રીમ કોર્ટની વાત કરું છું મેં, એના ઓર્ડરમાં છે, છતાં પણ સરકારનું હજુ કોઈ અલ્ટિમેટમ આવ્યું નથી કે અમને ક્યારે મકાન મળશે, કેટલામાં મળશે। ફક્ત 6 લાખ રૂપિયાનું મકાન છે, 6 લાખ રૂપિયા અમને ભરવામાં કોઈ વાંધો નહીં, બાકી એ 6 લાખના રૂપિયા 1500 પ્રતિમાસના હપ્તા થઈ જશે, એ અમારા માટે બેસ્ટ છે। એ ઉત્તરાયણથી ઉધના સુધી હતું, કમસે કમ 24 ઝોપડપટ્ટીઓ છે નાની મોટી, 25,000 લોકો એમાં પ્રભાવિત છે, અસરગ્રસ્ત છે લાભાર્થીઓ। હવે એ લોકોને જે પૈસા મળતા હતા એ પણ બંધ થઈ ગયા છે, જે સુપ્રીમ કોર્ટના દિશા મુજબ હવે સરકારને એ જ માંગણી કરી રહી છે કે જ્યાં સુધી તમે વૈકલ્પિક આવાસની એટલે વૈકલ્પિક આવાસ નહીં આપશો, ત્યાં સુધી જે કન્ટેન્શન હતું, જે 2000 રૂપિયા મળતા હતા પ્રતિ મહિને, એ લોકોને મળવા જોઈએ। આજે અમે કલેક્ટરશ્રીને, જે સુરત કલેક્ટરશ્રીના આયુષોક સાહેબને અમે આવેદન વિનંતી પત્ર આપવા જઈ રહ્યા છે કે જે અમારી પડતર માંગણી છે એ સંતોષકારક તમે સ્વીકારો, અને જે લોકો બાકી રહી ગયા છે એમને ફરીથી મોકો આપો, અને જે 1901 વેલિડ લોકો છે જે મંજૂરીની લિસ્ટમાં છે એમના જે 6 લાખ રૂપિયાની જે માતબર રકમ નક્કી કરેલી છે સુરત મહાનગરપાલિકાના ધારાધોરણ મુજબ, એમને ₹1500 હપ્તો કરી આપો। ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ।